ओम श्री परमात्मने नमः। ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पश्चात्देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण सर्वे ने। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 17, જેનું નામ છે શ્રદ્ધાના વિભાગો અથવા તો શ્રદ્ધાના 3 વિભાગો. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે આપણે કેવી રીતે શ્રદ્ધા કેળવી શકીએ અને કેવા પ્રકારની આપણે શ્રદ્ધા કેળવીને કેવી રીતે આપણે ભગવાનની ભક્તિ અથવા ભગવાનને પ્રાપ્ત કરવામાં આપણે આપણા જે ધ્યેય છે એમાં આપણે આગળ વધી શકીએ. તો આમાં જેમ પ્રમાણે આપણે ગઈકાલે જોયું હતું 16મા અધ્યાયમાં જે છેલ્લો શ્લોક હતો કે જે લોકો શાસ્ત્રોના વિધિ વિધાનોનું પાલન નથી કરતા અથવા એની અવગણના કરે છે તો એની ગતિ શું થાય છે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો એ જ રીતે અર્જુન અહીંયા પ્રશ્ન પૂછે છે. પહેલા શ્લોકમાં અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? એટલે કે આ રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે કે જે લોકો શાસ્ત્રની અવહેલના કરે છે અથવા અવગણના કરે છે અથવા શાસ્ત્રોને નેગ્લેક્ટ કરે છે અને સાથે સાથે પોતાની કલ્પના પ્રમાણે, એટલે કે કોઈ કલ્પના ઘડેલું હોય પોતે, એટલે કે કહે ને કે ભાઈ પોતાના મનમાં ફાવે એ પ્રમાણે જે પ્રમાણે કરવું અને એ રીતે ભગવાનની પૂજા કરે છે, તો એને કેવા પ્રમાણના ગુણો પ્રતિ આપણે સમજવું જોઈએ એ પ્રમાણે અર્જુનનો પ્રશ્ન છે. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. બીજા શ્લોકમાં જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે: સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. એટલે કે અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે આ જે જીવ, એટલે કે આપણે આત્મા જે છે, જેણે આ દેહ ધારણ કરેલો છે, એટલે કે શરીરનો મનુષ્યનો દેહ પાણીનો ધારણ કરેલો હોય, તો એના દ્વારા પ્રાપ્ત કરાયેલા, એટલે કે સેના દ્વારા, એટલે કે કોને? જીવે પ્રાપ્ત કરેલા છે. અને સેના હેઠળ તો કે પ્રકૃતિના ગુણો પ્રમાણે, એટલે કે જે આપણે 14મા અધ્યાયમાં જાણ્યું કે ગુણત્રય વિભાગમાં જાણ્યું કે 3 પ્રકારના આ પ્રકૃતિમાં ગુણો અવ્યક્ત રૂપમાં આપણે રહેલા છે. એ 3 ગુણો છે: સત્વગુણ અને રજોગુણ અને તમોગુણ. તો એ જ પ્રમાણે આ જે જીવ છે, એટલે કે કંઈક ને કંઈક પોતે પ્રાપ્ત કરે છે એ પ્રકૃતિમાંથી, અને એના પ્રમાણે એની શ્રદ્ધા જે છે એ 3 પ્રકારમાં વહેંચાયેલી હોય છે. અને જે પ્રમાણેના એ ગુણો પ્રાપ્ત કરે છે એ પ્રમાણે કાં તો સત્વગુણી થાય છે, કાં રજોગુણી થાય છે તથા તમોગુણી થાય છે. એટલા માટે પછી કહે છે, હવે આ વિશે મારી પાસેથી સાંભળ. અને ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. એટલે કે અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકૃતિના ગુણો હેઠળ જેવો મનુષ્ય પ્રકૃતિના સંસર્ગમાં આવી જાય છે અથવા કોઈ પણ દેહ પ્રકૃતિના સંસર્ગમાં આવી જાય છે, પછી એના અસ્તિત્વ પ્રમાણે, એટલે કે જે પ્રમાણે માની લ્યો નાનપણથી મોટો થાય અથવા જે પ્રમાણે એની સામે સિચ્યુએશન આવે, પરિસ્થિતિ આવે, સંજોગો આવે, એટલે કે એના પ્રમાણે એ એક વિશેષ પ્રકારની શ્રદ્ધા
વિકસિત કરે છે, એટલે કે એ ડેવલપ થાય છે. એ જે શ્રદ્ધા જે છે આસ્તે આસ્તે પછી એ ડેવલપ થાય છે, જેમ જેમ એ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, અલગ અલગ મનુષ્યોના સંસર્ગમાં આવે છે, અલગ અલગ વસ્તુના સંસર્ગમાં આવે છે, અથવા તો અલગ અલગ પરિસ્થિતિ અને સંજોગોના સંસર્ગમાં આવે છે, અથવા તો આપણે કહી શકીએ અલગ અલગ જગ્યાના બી સંસર્ગમાં આવે છે. આ રીતે એની શ્રદ્ધા જે છે એ આસ્તે આસ્તે વિકસિત થાય છે. અને પછી કહે છે જીવે સ્વયં અર્જિત કરેલા, એટલે કે સ્વયં અર્જિત કરેલા એટલે કે શું? એટલે કે આપણે જેમ હોય ને કોઈ પ્રોપર્ટી આપણને બાપ દાદાના વારસામાં મળે, એટલે કે ઇનહેરિટેડ. એટલે કે અહીંયા એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવે સ્વયં અર્જિત કરે, એટલે કે માની લો એક શરીરમાંથી બીજા શરીરમાં જ્યારે આપણે આત્માનું રૂપા એટલે કે સ્થળાંતર થાય છે, ત્યારે એની સાથે ઘણી બધી ચીજો કેરી કરે છે. જેમ આપણે આગલા અધ્યાયમાં સમજાતા કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કમ્પેરિઝન આપીને સમજાવે છે કે જેમ વાયુ એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે સુગંધને કેમ કેરી ફોરવર્ડ કરે છે. સોરી. તો એવી રીતે જ્યારે એક જીવ, એક આત્મા જ્યારે એક શરીરમાંથી બીજા શરીરમાં જ્યારે સ્થળાંતર કરે છે, ત્યારે એની સાથે પોતાના ભાવ, પોતાના મનસ્થિતિ, અંતકાળે એના મનમાં કેવા કેવા વિચારો છે, કઈ કઈ ઈચ્છાઓ એના મનમાં અધૂરી રહી ગઈ છે, સાથે સાથે એના કર્મો, આ બધી ચીજો છે એ પોતે કેરી ફોરવર્ડ કરે છે બીજા આત્મામાં, શરીરમાં, એટલે કે બીજા શરીરમાં જ્યારે પ્રવેશે છે ત્યારે. એટલે કે એને આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સ્વયં અર્જિત કરેલા. ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે કે આસ્તે આસ્તે પછી એ અલગ અલગ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને પોતે કંઈક ને કંઈક ઇનહેરિટેડ કરેલું હોય છે, અને પછી જેમ જેમ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે એના અસ્તિત્વ પ્રમાણે એ એક પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે રીતે બતાવે છે કે આપણે બે રીતે આપણી શ્રદ્ધા જે છે આસ્તે આસ્તે વિકસિત થાય છે અથવા ડેવલપ થાય છે. એક તો શું, આપણે ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક આપણી આત્મામાં આપણે ગુણો અથવા કહીએ કે ભાઈ સ્વભાવ એક છે ને આપણો ઇનબિલ્ટ થતા હોય, કે એ આપણે વારસાગત રીતે કેળવેલો હોય, અને એ પ્રમાણે આપણે પછી જેમ જેમ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવતા રહીએ એ પ્રમાણે પણ આપણે સતોગુણી, રજોગુણી અથવા તમોગુણી પ્રમાણે આપણા સ્વભાવ, આપણું વર્તન, આપણી ક્રિયા, આપણી વિચારવાની પ્રક્રિયા એ પ્રમાણે આપણે કેળવતા જઈએ. તો આના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ. માની લો એક આપણે નવજાત શિશુ હોય, જેનો હજી હમણાં જ આપણે જન્મ થયેલો હોય હોસ્પિટલમાં, અને એ હોસ્પિટલમાંથી જેવો ઘરમાં આવે ત્યારે ઘરમાં જેમ કે બધા લોકો એને જોવા આવે, ત્યારે બધા લોકો એને જોવા આવે ત્યારે શું કે તું તો આના જેવો દેખાય છે, તારું નાક આના જેવું છે, તારું મોઢું આના જેવું છે, હું તારો મામો, હું તારો કાકો, હું તારો ફોઈ, હું તારો ભત્રીજો. એ રીતે કંઈક ને કંઈક કેટલા બધા પોતાના બધા રિલેશન બતાવે, અને સાથે સાથે એ પણ કે આ તો આના જેવો લાગે છે, આ તો આના જેવો થશે, આના જેવા હાથ પગ છે, આના જેવા પગ છે. એટલે કે એ જે બાળક હજી નવજાત શિશુ જે આવ્યો છે, એને તો આ બધા કહીએ ને એના ઉપર આ બધા રિલેશન છે અથવા સંબંધો જે છે એના ઉપર આપણે ઇમ્પોઝ કરવામાં આવે છે. બાળકને તો હજી કઈ ખબર નથી, તો એવી રીતે એ ઓલરેડી આ બધા માણસોના સંગાથમાં આવી જાય છે. પછી અલગ અલગ વસ્તુઓના બી સંગાથમાં આવે છે, અને એવી રીતે અલગ અલગ સિચ્યુએશન અને પરિસ્થિતિના બી સંગાથમાં આવે છે. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો એ જે બાળક પછી જયારે આસ્તે આસ્તે થોડું મોટું થાય અને સમજણચૂર થાય, ત્યારે આપણે શું કહીએ, આપણે એને મંદિરમાં લઈ જઈએ, કેમ કે ને આ તારા ભગવાન છે. આજે એ બાળકને કઈ ખબર છે? ડેફિનેટલી એને કઈ ખબર નથી હોતી, પણ જે પ્રમાણે આપણે એને કેળવણી આપીએ, જે પ્રમાણે એને સંસ્કાર આપીએ, એ પ્રમાણે બધું એને પોતે પ્રાપ્ત કરે. એટલે કે શું, જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા, એટલે કે આ બધું પોતે એક્વાયર કરે, અને એ પ્રમાણે સંજોગો, પરિસ્થિતિઓ, મનુષ્યો, વસ્તુઓ, જગ્યાઓ એ બધાના જેમ જેમ સંસર્ગમાં આવતો જાય એ પ્રમાણે એની એક શ્રદ્ધા એક ટાઈપની રીતે વિકસિત થાય અને કેળવતો જાય, અને એ પ્રમાણે મોટો થતો જાય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઈ શ્રદ્ધા કેવી રીતે ડેવલપ થાય છે એ બી આપણને અલગ અલગ રીતે બધી સમજાવે છે. અને એમાં આપણો અગત્યનો ભાગ આપણે કહીએ કે ખાવાથી શરૂઆત થઈ છે આપણે, કારણ કે આપણને ખાધા વગર ચાલે નહીં, અને કેવો આપણે આહાર લઈએ છીએ એ પણ આપણી શ્રદ્ધા કેળવવામાં બહુ મોટો અગત્યનો ભાગ ભજવે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ 8, 9 અને 10 3 શ્લોકમાં આપણને વર્ણવે છે કે જેવો આપણે આહાર લઈએ છીએ એ આપણી શ્રદ્ધા કેળવવામાં કેવું યોગદાન આપે છે, અને એના હિસાબે આપણે કેવી શ્રદ્ધા વિકસિત થાય છે એ આપણને સમજાવે છે.
તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે, એટલે કે જે મનુષ્ય સત્વગુણના પ્રભાવમાં જીવતો હોય અને એને જે આહાર પસંદ હોય એ આહાર વિશે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બતાવે છે. તે આયુષ્ય વધારનાર, એટલે કે એ આહાર કેવા પ્રકારનો હોય છે એ આપણને કહે છે. એટલે કે ડેફિનેટલી એ આહાર આપણું આયુષ્ય વધારે છે, જીવન શુદ્ધ કરે છે અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનાર હોય છે. એટલે કે આવી ટાઈપનો જો આપણે ખોરાક લઈએ તો આપણને સુખ, બળ અને સ્વાસ્થ્ય બી સારું રહે, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. અને એક રીતે આપણે કહી શકીએ કે ભાઈ આપણી ઇમ્યુનિટી પણ વધારે છે, કે જેમ આપણે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, જીવન શુદ્ધ કરનાર અને બળ. બળ એટલે કે એક ટાઈપનું બળ આપણને ક્યારે મળે, સ્વાસ્થ્ય સારું હોય ત્યારે જ મળે. એટલે કે એ રીતે આપણે રોગ પ્રતિકારક શક્તિ અથવા ઇમ્યુનિટી પણ આપણને આ ફૂડ આપણું વધારે છે. હવે આ કેવા પ્રકારનું ફૂડ હોય છે એ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, કે આવું અન્ન રસયુક્ત, એટલે કે થોડું જ્યુસી હોય, સ્નિગ્ધ એટલે કે સારી સુગંધ આવતી હોય, પોષણ કરનારું, ડેફિનેટલી પોષણ કરનારું હોય, તો જ આપણું બળ, સ્વાસ્થ્ય આપણે વધારે, તથા હૃદયને ભાવે એવું હોય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ખાલી સત્વગુણી ખોરાકમાં જ આપણને કહે છે કે હૃદયને ભાવે એવું હોય છે. હવે હૃદયમાં આપણે જાણીએ છીએ કે આપણો આત્માનો વાસ રહેલો હોય છે. એટલે કે આ પ્રકારનું આપણે જ્યારે અન્ન લઈએ, આ પ્રકારનો ખોરાક લઈએ, એ આપણી આત્માને પણ પ્રિય હોય છે. એટલે જ આપણે હૃદયને ભાવે એવું લાવે છે, એવું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે અહીંયા જે પ્રમાણે ફોટા આપેલા છે, આ પ્રમાણે જે છે, આ પેલું સત્વગુણનું જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યું છે, તો આ જે અહીંયા 3 પ્રકારના જે છે, આ બધા સત્વગુણ ફૂડ છે. પછી આ રજોગુણ ફૂડ જોશું આપણે, આ પછી આપણે તમોગુણ ફૂડ છે. તો સત્વગુણ ફૂડમાં જેમ કે અત્યારે સરસ મજાનો આપણે પાતળ છે, ભગવાનની પ્રસાદી જે ધરાવેલું હોય એ આપણે લઈએ, અથવા તો માની લો સરસ મજાનું રોટલી, દાળ ભાત, શાક ખાઈએ, સલાડ કે જ્યુસ કે બધું આપણે લઈએ, અને એવી જ રીતે આ ફ્રૂટ્સ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, એ બધું આપણે લઈએ. તો આ બધી ચીજો શું છે, સત્વગુણી ફૂડમાં આવે છે, સત્વગુણી આહારમાં આવે છે, અથવા સત્વગુણી ખોરાકમાં આવે છે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે રજોગુણી ફૂડ બી કહે છે, કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું અને બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણે રજોગુણી જે મનુષ્ય હોય, જેના પ્રભાવ હેઠળ જીવતા હોય, એ લોકોને આવા પ્રકારનું ફૂડ ભાવતું હોય. એટલે કે અતિશય ખાટું, ખારું, કડવું, તીખું નહીં. અને અહીંયા તમે જોઈ શકો ગરમ, અતિશય ગરમ બી એ લોકોને કે ને આમ ઉકળતું અથવા એવું ફૂડ બી ઘણીવાર તમે જોજો ઘણા લોકોને પસંદ હોય છે, કે ભાઈ એકદમ આપણે કે ને ચૂલા અથવા ગેસમાંથી ઉતરતું ધગધગતું ફૂડ એ લોકોને બહુ વધારે પસંદ હોય. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આવું અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. ડેફિનેટલી આપણે આટલું ખાટું, ખારું, એટલે કે આપણે કહીએ ને કે ઓઇલી, સ્પાઇસી અને આ બધું જો ફૂડ ખાઈએ, આપણે માની લો એક દિવસ રાતના બી આપણે આવું બધું પ્રકારનું ફૂડ ખાઈ લીધું હોય, તો બીજે દિવસે આપણે કેવી અવસ્થા હોય છે. સૌપ્રથમ તો રાતના પણ આપણને ઘણી વાર નીંદર નથી આવતી, પેટમાં કંઈક ને કંઈક આપણને જલનશીલ જેવું લાગે છે, અને સવારે તો આપણી હાલત ઓર ખરાબ હોય છે. તો આ બધા ફૂડ આવી ટાઈપનું જો આપણે ફૂડ લઈએ, તો આ એક પ્રકાર આપણે કહી શકીએ કે રોગો પણ ઉત્પન્ન કરે છે, અને આપણને સ્વાસ્થ્ય પણ આપણું બગાડે છે. તો આ રીતે જે અહીંયા પ્રકારમાં ફોટા છે, જેમ પ્રમાણે આજકાલના બધા પેકેટો મળે છે, જેમાં હવા વધારે હોય છે અને ખોરાક ઓછો હોય છે, અને એ પણ હોય છે એમાં પણ બધા એસેન્સ ને કેમિકલ્સ નાખેલું હોય છે. આ જેમાં આપણે કહી શકીએ કે આટલું જે કે ને અતિશય ગરમ ટાઈપનું, આપણે કે ને એકદમ ગેસ ઉપરથી ઉતારીને લાવવામાં આવે એવું, અથવા આટલું તીખું અને સ્પાઇસી ફૂડ, ઓઇલી ફૂડ, આ બધું ફૂડ જો આપણે ખાઈએ, તો એ ડેફિનેટલી રજોગુણને પસંદ હોય છે, અને પણ આપણા શરીરને પણ એ આપણને ફાયદો કરતું નથી, ઉલટાનું નુકસાન જ પહોંચાડે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ વિશે ફૂડ બી કહે છે, કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જે તમોગુણી હોય છે. એટલે કે જે લોકો તમોગુણના પ્રભાવ હેઠળ જીવતા હોય છે, એ લોકોને આવું બધું ફૂડ પસંદ હોય છે. જે પ્રમાણે ફોટામાં બી જોઈ શકો છો, આ બધા એમાં અમુક પ્રકારના પીણા બી આવી જાય છે, એમાં તમારે બધું તમોગુણી જ છે આપણે. અને અહીંયા એક આપણે કહી શકીએ કે થોડુંક આપણે એક્સેપ્શન તરીકે, કે જેમ અહીંયા લખેલું છે 3 કલાક પહેલા રાંધેલું, તો આજની તારીખમાં આપણે જોઈએ કે પ્રેક્ટિકલ લાઈફમાં આપણને આ ચીજ પોસિબલ નથી હોતી. જેમ કે માની લો આપણે એક્ઝામ્પલ લઈએ, સવારના પોરમાં આપણે ઓફિસ જવાનું હોય, 8, 8:30, 9 વાગે કદાચ નીકળી જતા હોય, તો આપણે શું એક ડબ્બો લઈને સાથે જઈએ. પણ એ પ્રમાણે એ શું છે, એ ડબ્બો જે આપણે સાથે લઈ જતા હોઈએ, એ પણ આપણે જે ઓફિસમાં જઈએ ત્યાં આપણને બધી એવી સુવિધા અને સગવડો આજની તારીખમાં બધી ઉપલબ્ધ હોય છે. જેમ કે માની લો ત્યાં આપણે કેન્ટીનમાં કે એમાં ત્યાં જઈને આપણું
ડબ્બો રાખી દીધો ફ્રીજમાં કે એમાં, અને પછી જ્યારે લંચ ટાઈમ હોય ત્યારે આપણે ફરીથી આપણે માઇક્રોવેવ અને બધામાં કેન્ટીનમાં જઈને આપણે એને ગરમ કરીને પ્લેટમાં કાઢીને આપણે ખાઈએ. તો એ પ્રમાણે આપણે કહી શકીએ કે આજની તારીખમાં આપણને ઓછું એપ્લિકેબલ થાય છે. કારણ કે આ શું છે, અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, ટાઈમમાં આવી બધી સુવિધા અને સગવડો છે ને ઉપલબ્ધ નહોતા. અને ત્યારે આવી રીતે ફૂડને આપણે જો 3-4 કલાકથી વધારે રાખી મૂકીએ તો ડેફિનેટલી આપણને સ્વાદવિહીન લાગે, બગડી જાય, એમાં કંઈક ને કંઈક વાસ આવી જાય, આપણને કોઈક ટાઈપનો કોઈક આથો આવી જાય, અથવા તો આપણને એવી ટાઈપનું આપણને દુર્ગુણ ટાઈપનું લાગે કે ભાઈ એ ફૂડ આપણે ગ્રહણ કરવા માટે સારું ન હોય. પણ આજની તારીખમાં એ બધી સુવિધા અને સગવડો ઉપલબ્ધ થઈ ગયા છે, અને પ્રેક્ટિકલ લાઈફના હિસાબે આપણે એ પ્રમાણે થોડું ઘણું એ ફૂડ આપણે ગ્રહણ કરવું પડે છે. તેમ છતાં પણ આપણે જેટલી કાળજી લઈએ કે આપણે ગરમ ફૂડ ખાઈએ, અતિશય ગરમ નહીં, પણ નોર્મલ ગરમ હોય, અને આપણે કહી શકીએ કે સારું એવું પ્રિઝર્વ કરેલું હોય એવું ફૂડ ખાઈએ તો એ સારું રહે આપણા માટે. હવે તમે કહેશો કે ભાઈ આ જે આપણે આહાર લઈએ અથવા જે ખોરાક લઈએ એ આપણી શ્રદ્ધા વિકસાવવામાં એનો શું ભાગ પડે છે, અથવા તો શું રોલ છે એનો. તો એ પણ આપણે જોઈએ કે ભાઈ જેવો આપણે આહાર લઈએ છીએ આપણા મનસ્થિતિ ઉપર બહુ મોટો અસર કરે છે. આપણે કેવી રીતે અસર કરે છે, તો કે ભાઈ આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તે 3 ઘટકોમાં વહેંચાઈ જાય છે. એટલે કે આપણે જે ચાવીને ખાઈએ, કોઈક ચીજ ગળીને ખાઈએ, કોઈક ચીજ ચાટીને ખાઈએ, કોઈક ચીજ ચગડીને ખાઈએ, એ અલગ અલગ 3 પ્રકારમાં આપણે અંદર જઈને વેચાઈ જાય. સૌથી મોટો ઘટક એટલે કે સ્ટૂલ, જે માની લો આપણે કહીએ ને કે સારું ન હોય, અથવા તો જે એ રીતેમાં કોઈ કન્ટેન્ટ ન હોય પ્રમાણે, એ આપણે જે સવારે જે મળત્યાગ કરીએ એમાં બધું આપણું નીકળી જાય. અને પછી એક આવે છે મધ્યમ ઘટક, એટલે કે જે આપણા માંસપેશીઓ, આપણું લોહી, હાડકાં, એ બધું બાંધવામાં આપણને એ ખોરાક મદદ કરે. અને પછી ત્રીજું આવે છે સૂક્ષ્મ ઘટક, એટલે કે મન અથવા ચેતના ઘટકોમાં સમાઈ જાય છે. એટલે કે આ જે સૂક્ષ્મ રૂપમાં જે આપણને ફૂડ મળે છે, આપણે જે ગ્રહણ કરીએ છીએ ખોરાક, એ આપણી મન સુધી પહોંચે છે, આપણા બુદ્ધિ સુધી પહોંચે છે, અને એવી રીતે આપણા વિચારમાં પણ એમાં એ આપણને અસર કરે છે. એટલા માટે જોજો આપણે ઘણીવાર કહેવાય છે કે ભાઈ અન્ન એવો ઓડકાર, એટલે કે યુ આર વોટ યુ ઈટ, એટલે કે આપણે જેવું ખાઈએ છીએ એવા જ આપણે બનીએ છીએ. એટલા જ માટે તમે જોજો પહેલા શ્લોકમાં, 8મા શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ સતોગુણ વિશે કહે છે કે એ આપણના હૃદયને બહુ ગમે છે. કારણ કે આપણે જ્યારે આવું સતોગુણી ફૂડ ખાઈએ ને, એ સતોગુણી ફૂડ જે છે ને એમાંથી મેક્સિમમ કન્ટેન્ટ આપણે કહીએ ને કે ભાઈ 70-80% છે ને આ મધ્યમ ઘટક અને સૂક્ષ્મ ઘટકમાં વેચાઈ જાય. 10-20% એમાંથી ખાલી આપણે મળત્યાગ આપણે કરતા હોઈએ, અને બાકી બધું ફૂડમાં શું છે, ઉલટો રેશિયો કામ કરે. એટલે કે શું, આપણે એ ફૂડ ખાતા હોઈએ, આપણને જીભના ચટાકાને ગમે, કારણ કે એ આપણને ત્યારે સારું લાગે, પણ એમાંથી આપણે છે ને 10-20% છે ને ખાલી આપણા માંસપેશીઓ, હાડકાં, લોહી બનાવવામાં અથવા આપણા મન બુદ્ધિ સુધી પહોંચે છે, અને બાકી 70-80% છે ને આપણું મળત્યાગમાં નીકળી જાય છે. એટલે તમે જોજો ઘણીવાર આપણે જ્યારે સતોગુણ ફૂડ લેતા હોઈએ ત્યારે આપણે થોડુંક ખાઈએ ને, આપણને છે ને સંતોષ થઈ જાય, આપણું છે ને પેટ ભરાઈ જાય, આપણને તૃપ્તિ થઈ જાય. અને જ્યારે આવી રીતે આપણું રજોગુણી ફૂડ આપણે ખાતા હોઈએ ને, આપણે ખાતા જઈએ, અને એની ઉપર આવી કંઈક ને કંઈક આપણે પીણા બી પીતા જઈએ, આપણને છે ને સંતોષ ન થાય. કારણ કે એ ફૂડ શું છે, ખાલી આપણને જીભને ગમે છે, એટલા માટે આપણે ઓર ને ઓર ખાતા જઈએ છીએ, પણ આપણા હૃદયને ગમતું નથી. એટલે આપણે શું કરે છે, જેમ આપણે ખાતા જઈએ ને, ચલ માર ધક્કો, આ મારા કામનું નથી, એમ કરીને બધું ફૂડ બહાર જ નીકળવાનું છે. આપણે એ બધું આપણે મળત્યાગમાં જ બધું નીકળી જવાનું છે, કારણ કે આપણું હૃદયને તરત ને તરત ધક્કો મારે, આ મારા કામનું નથી, ચાલ બહાર નીકળ, એવી રીતે કરીને કાઢી નાખે. પણ જ્યારે આવી રીતે કોઈક આપણે સતોગુણી ફૂડ ખાતા હોઈએ, ગ્રીન વેજીટેબલ્સ છે, આપણે સલાડ છે, સ્પ્રાઉટ્સ છે, એ બધું શું આપણને તરત ગમે. આપણા હૃદય કે હા, આ ફૂડ મને ગમ્યું, આ બરાબર છે, આ ફૂડ સારો જ છે. એટલે કે આપણને સંતોષ આપે, તૃપ્તિ આપે, અને આપણા મન, બુદ્ધિ, માંસપેશીઓ, હાડકાં, લોહી બધામાં આપણને સરસ મજાનું આપણને સ્વાસ્થ્ય અને બળપૂર્વક બી આપણને લાભ મળી શકે. તો આ રીતે આપણે જોઈએ કે ફૂડ અથવા તો જે ખોરાક પણ છે એ આપણા શરીર ઉપર, આપણા મનસ્થિતિ ઉપર, આપણી બુદ્ધિ ઉપર બહુ મોટો અગત્યનો ભાગ ભજવે છે. હવે પછી આપણે જોઈએ કે ભાઈ ખાલી આપણે જે ખોરાક ખાઈએ છીએ એ તો ડેફિનેટલી આપણને મહત્વનો ભાગ ભજવે છે, આપણે સમજ્યા. પણ સાથે સાથે હવે આપણે બનાવનાર અને પીરસનાર, અને પછી જે આપણે ગ્રહણ કરનાર છે, એને પણ કેવી રીતે અન્ન અને ખોરાક રહેવો જોઈએ એ પણ આપણે જોઈએ. એટલે કે આપણે ઘણીવાર જોઈએ છીએ, મંદિરમાં આપણે જઈએ છીએ, આપણને પ્રસાદ ને બધું આપણે લઈએ છીએ ત્યાં. તો ઘણીવાર તમે જોજો, આપણે નોર્મલી એક દાખલા તરીકે લઈએ
કે માની લો ખીચડી આપણને ન ભાવતી હોય, પણ મંદિરમાં જઈએ ને તો કોક મંદિરમાં તમે જોજો એનો ખીચડીનો પ્રસાદ આપણને છે ને બહુ ભાવે. આપણને એ શું કામે ભાવે? આપણને ખીચડીનો પ્રસાદ અથવા કોઈક એવો બીજો કોઈ બી પ્રસાદ હોય આપણને ઘણીવાર પ્રિય લાગે, આપણે ખાસ એ મંદિરમાં જઈએ ને એ પ્રસાદ આપણે ગ્રહણ કરીએ અને એ આપણને બહુ ગમતો હોય. તો એ શું કામે? કારણ કે એ જે ભગવાનના આપણે જે પ્રસાદ આપણે ધરાવેલો હોય, ભોગ ધરાવેલો હોય અને પછી આપણે જે પ્રસાદ રૂપે ગ્રહણ કરીએ એ કોના દ્વારા બનાવેલો હોય? જે બધા ભગવાનના ભક્તો હોય ને એ દ્વારા બનાવેલો હોય. અને એમાં છે ને ભગવાનના પોતે પ્રેમ, લાગણી, આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિનું છે ને એમાં નિરૂપણ થયેલું હોય. એટલા માટે છે ને એ આપણને બહુ ભાવે. આપણને એવી જ રીતે હજી એક બીજો દાખલો લઈએ, જેમ કે આપણા ઘરમાં માતા હોય. હવે માતા આપણને શું કોઈક આઈટમ બનાવીને આપણને બહુ આઈટમ આપણને ભાવે, આપણે છે ને આજીવન યાદ કરીએ કે આ આઈટમ તો છે ને મારા મમ્મીના હાથની જ મને બહુ ભાવે. ગમે તેમ કોઈ આપણને એના કરતા સારી બી બનાવીને કોઈ આપી દે ને તો આપણને તો ઈ સ્વાદ યાદ રહી જાય. તો એ શું કામ યાદ રહી જાય? કારણ કે એમાં પણ છે ને આપણે જેમ કે એનો પ્રેમ અને લાગણી આપણામાં છુપાયેલો હોય બનાવવાના હાથમાં માતાનું. એટલે કે એ એટલી સરસ રીતે પ્રેમ અને લાગણી પૂર્વક પોતાના પુત્રો અથવા પુત્રી માટે બનાવે કે જેથી કરીને એક પર્ટિક્યુલર અથવા કોઈ બી હોય એને માતાની રસોઈ બહુ ભાવે અને એ પ્રમાણે એને ભાવે. આ રીતે આપણે સમજ્યા કે ભાઈ બનાવનારનો પણ જે છે એ બહુ મહત્વનો ભાગ ભજવે છે આપણે ખોરાક બનાવવામાં અને એવી રીતે આપવામાં બી. હવે આપણે લઈએ પીરસતી વખતે જે આપણે ફૂડ જેણે બનાવ્યું હોય, પીરસવા વાળાનો પણ ભાવ છે ને બહુ અગત્યનો ભાવ છે. કારણ કે એમાં પણ એના હાથ અડતા હોય અને એમાં પણ એનો ભાવ અડતો હોય અને એ સરસ રીતે શાંતિથી આપે આપણને, પીસે તો પણ આપણને કેટલું સરસ ગમે. આપણને આજે માની લો કોઈક આપણે જમવા બેઠા અને કોઈક રોટલી આપણને દૂરથી આમ કરીને આમ આપે, આપણને ગમે? જ્યારે ન ગમે ને. અને પ્રેમપૂર્વક આપણને હાથેથી આવી આમ સરસ રીતે પીરસે તો આપણને કેટલું ગમે. એટલે કે બનાવનાર અને પીરસનારનો પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે એ ખોરાક પ્રતિ. હવે આપણે જોઈએ કે જે આપણે ફૂડ આપણે ગ્રહણ કરતા એટલે કે જે ખાવા બેસતા હોય, આપણે જમવા બેસતા હોઈએ, એનો પણ ભાવ કેવો હોવો જોઈએ. જે આપણે આજની તારીખમાં ઘણીવાર જોઈએ છીએ કે જમવા બેસતા હોઈએ કાં તો મોબાઈલ, કાં તો ટીવી, કાં તો કંઈક ન્યૂઝપેપર, કાં તો કંઈક બુક અથવા તો કંઈક ને કંઈક વાતો કરવામાં. મોસ્ટલી આપણે જમતી વખતે મૌન ધારણ કરવું જોઈએ, ચૂપ રહેવું જોઈએ આપણે. અને આ બધી વસ્તુઓનો પણ આપણે દૂર રાખવી જોઈએ. આપણે ફક્ત અને ફક્ત ખાલી આપણે જમવામાં આપણે ધ્યાન રાખવું જોઈએ. આના સંદર્ભમાં એક આપણને એક્ઝામ્પલ આપું. માની લો આપણે કોઈ આપણા ઘરે મહેમાન આવ્યું અને એ આપણી સાથે વાતચીતો કરે છે અને આપણે શું આપણા મોબાઈલમાં જ આમ બિઝી હોઈએ અને હા તમે બોલો ને હું સાંભળું છું, તો એ મહેમાનને સારું લાગે? એને લાગે ને ભાઈ આ તો મને નેગ્લેક્ટ કરે છે, મારું અપમાન છે એવું લાગે એ માણસને. તો એવું જ આપણે ખોરાકનું છે. કારણ કે આપણે જાણી ગયા છે જે આપણે ખોરાક ખાઈએ છીએ એ પણ આપણને ભગવાનની કૃપા દ્વારા જ મળે છે. જે આપણે ત્રીજા અધ્યાયમાં જાણ્યા હતા, એક આખી સાયકલ દ્વારા આપણે કે કેવી રીતે અન્ન પાકે છે અને એવી રીતે આપણે અન્ન ગ્રહણ કરીએ છીએ. તો એ પણ આપણે ભગવાનના પ્રતિ આપણે જે પ્રસાદ લઈએ અથવા જે ખોરાક લઈએ એને પણ આપણે એટલા માનપૂર્વક આપણે ગ્રહણ કરવું જોઈએ. આપણે કંઈક ને કંઈક ટીવી, પુસ્તક કે વાંચતા હોઈએ, મોબાઈલ જોતા હોય આવી રીતે આમ ખાતા હોઈએ, આપણને ઘણીવાર ખબર નથી હોતી કે આપણે શું મોઢામાં નાખીએ છીએ, ક્યારે જમાઈ ગયું અને કઈ આઈટમ ખતમ થઈ ગઈ અને કઈ આઈટમ પડી રહી આપણને ઘણીવાર ખબર નથી હોતી. એટલે કે આટલો હવે અનાદર ન કરવો જોઈએ ખોરાકનો, અથવા એને પૂરેપૂરું માનપૂર્વક આપણે ખોરાક લેવો જોઈએ. કારણ કે એ પણ આપણી શ્રદ્ધામાં ઘણો બધો મહત્વનો ભાગ ભજવે છે. આપણે તો આ રીતે આપણે સમજ્યા કે બનાવનાર, પીરસનાર, ખાનાર એ બધાએ કેવી રીતે આપણે ગ્રહણ કરવો જોઈએ ખોરાક અથવા પ્રસાદ. અને બને ત્યાં સુધી આપણે ભોજન મંત્ર બી શરૂઆતમાં લઈએ તો આપણે બહુ સારું કહેવાય. આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા અધ્યાયમાં 24મો જે શ્લોક છે આપણને આ રીતે બતાવેલો છે. ભોજન મંત્ર બ્રહ્માર્પણ બ્રહ્મ હવિ બ્રહ્મ અગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મ એવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. આ રીતે ભોજન મંત્ર બી પેલા આપણે લઈએ તો બહુ સારું કહેવાય અને પછી એને આદરપૂર્વક આપણે લઈએ તો બહુ સરસ રીતે કહેવાય. આપણે આ ખાવાની પ્રતિ થોડોક આપણો 2-3 મિનિટ વધારે સમય લીધો કારણ કે એ આપણે બહુ સરસ મજાનો ભાગ ભજવે છે. આપણી શ્રદ્ધા કેવી રીતે વિકસે છે એના ઉપર. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજી 3 ચીજો બતાવશે, યજ્ઞ, તપ અને દાન, કે એના પ્રતિ પણ આપણે કેવી રીતે આપણી શ્રદ્ધા બિલ્ડઅપ કરવામાં અથવા શ્રદ્ધા કેવી રીતે કેળવાય છે એ ભાગ ભજવે છે. તો 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને યજ્ઞ વિશે કહે છે. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. તો આ ચીજ આપણે જાણી ગયા છે કે કળિયુગમાં આપણે
હરે કૃષ્ણ મહામંત્રનો યજ્ઞ કરવો, એ મંત્રનો આપણે જાપ કરવો અને 1, 2, 4, 8, 16 જે માળાનો આપણે નિયમ લીધેલો હોય એ આપણે દિવસના આપણે નિયમિત રીતે માળા કરવી, એ જ આપણો યજ્ઞ છે. અને એ પણ આપણે કેવી ભાવનાથી કરવાની કે એમ નહીં કે હે ભગવાન આપણે હું આટલી માળા કરું છું તો મને આ ફળ મળે, આ માળા કરું છું તો મારું આ કામ પૂરું થઈ જાય, આટલી માળાનું વ્રત લઉં છું તો મારું આ કામ તમે પાર પાડી દેજો. આવી બધી આપણે ઈચ્છા અથવા એવી બધી આપણે ફળ પ્રાપ્તિથી આપણે નથી કરવાનું, પરંતુ આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી મારે કરવાનું છે એટલે કરવાનું છે બસ. અને એ પણ પૂરેપૂરું ધ્યાનથી, શ્રદ્ધાથી અને પૂરું મન એમાં લગાડીને આપણે કરવાનું છે. એમ નહીં કે માળા કરતા હોઈએ ત્યારે મન બી આપણું બીજે વિચલિત થતું અથવા ભટકતું હોય, એવી રીતે નહીં. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણી યજ્ઞ બી શું હોય છે એ આપણને બતાવે છે. પરંતુ હે ભરતશ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વયી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. એટલે કે આવી રીતે ટાઈપના યજ્ઞો આજની તારીખમાં જેમ કે હવન ને બધું થાય છે આપણે, અને એની પાછળનો ભાવ શું હોય છે તો કે ભાઈ કંઈક ને કંઈક આપણને દુન્વયી લાભ એટલે કે મટીરિયલ બેનિફિટ લેવા માટે અથવા તો ગર્વ ખાતર એટલે કે પોતાની પ્રતિષ્ઠા અથવા પોતાનું માન અથવા પોતાનો ગર્વ વધારવા માટે કરતા હોય છે. જેમ કે આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો કોઈ કે નવું ઘર લીધું હોય, હવે નવા ઘરમાં આપણે ગ્રહ પ્રવેશ કરી અને હોમ ને હવન ને બધું કરતા હોય, તેમાં જે નવ દંપતી એટલે દંપતીઓ એ લોકો બી હોમ હવનમાં બેસે અને એવી રીતે હોમ હવન ને બધું ચાલતું હોય. પછી થોડું પ્રક્રિયા થઈ જાય પછી મહારાજ શું કે ભાઈ હવે આપનું કામ પૂરું થઈ ગયું અને આપ હવે જઈ શકો છો, બાકીની જે વિધિ છે એ હું પોતે સંપન્ન કરી લઈશ. તો આવી રીતે શું એ દંપતી તો રાત જોતા હોય કે ભાઈ ક્યારે મહારાજ મને છુટ્ટી આપે ને ક્યારે હું જાઉં. કારણ કે શું કામે તો કે ત્યારે જે બધા લોકોને આમંત્રિત કરેલા હોય, નવું ઘર લીધેલું હોય એટલે બધાને આમંત્રિત કરેલા હોય અને એ લોકોની સાથે જઈને વાત કરવાની, આ જુઓ અમે આવી રીતે અહીંયા આમ બનાવ્યું, અહીંયા આવી રીતે માર્બલ છે, અહીંયા આવી રીતે આમ ગ્રેનાઇટ છે, આ ફર્નિચર અહીંયાથી લીધું, આ ફર્નિચર વાંથી લીધું. એટલે આવું બધું શું આમ કંઈક ને કંઈક દેખાડો કરવા માટે, એટલે કે પોતાનું ગર્વ કરવા માટે. માની લો 2-3 કરોડનો કાંઈ બી ફ્લેટ લીધો હોય કે બિલ્ડિંગ બનાવ્યું હોય, આવી રીતે દેખાડો કરવા માટે એ લોકો આવા યજ્ઞ કરતા હોય. અને ઘણીવાર આપણે શું દુન્વયી લાભ એટલે કે ભાઈ માની લો કોઈ એમના સંતાનો કંઈક મોટા થતા હોય તો કંઈક ને કંઈક એવી રીતે ગોઠવાઈ જાય, એવો પણ એ લોકોને મનમાં બેનિફિટ હોય. અથવા તો શું કે ભાઈ કોક આવીને જોવે એ પ્રમાણે એનો ઓર હોદ્દો અને ઓર સ્ટેટસ ને બધું વધે. એટલે કે આવીને આવી કંઈક ને કંઈક મનમાં ઈચ્છા રીતે જો યજ્ઞ કરેલો હોય તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રજોગુણી થાય. એનો આ મતલબ એમ નથી કે બધા યજ્ઞો આવી રીતે થતા હોય, પણ ક્યારેક ક્યારેક આવો ભાવથી જો કરેલો હોય યજ્ઞ તો એ યજ્ઞ સતોગુણી ન ગણાય પરંતુ રજોગુણી યજ્ઞ ગણાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણી યજ્ઞ વિશે બી કહેશે. એટલે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. તો આના સંદર્ભમાં જેમ અહીંયા પિક્ચર આપેલું છે, ફોટો આપેલો છે, આપણે એની પાછળ જે સ્ટોરી છે એ લઈએ. આપણે આ ભસ્માસુર કરીને એક અસુર હતો. હવે ઈ અસુર શું છે, એક યજ્ઞ કરે છે અને ઈ યજ્ઞ કરીને પોતે મહાદેવજીને પ્રસન્ન કરવા એનો હેતુ હોય છે. હવે ઈ જે યજ્ઞ કરે છે આપણે ટોટલી અસુરી રીતે યજ્ઞ કરે છે. પેલા શું પોતાના શરીરમાંથી આમ લોહી આ તે બધું કાપી કૂપીને હવનમાં આહુતિ આપે છે. પછી એના દ્વારા ભગવાનમાં મહાદેવજી પ્રસન્ન નથી થતા એટલે કે પછી પોતાના અંગ ઉપાંગ આંગળીઓ કાપીને, પગને અંગ કાપીને બધું કંઈ આહુતિ આપે છે. તેમ છતાં બી મહાદેવ પ્રસન્ન નથી થતા. પછી જ્યારે પોતે પોતાનું ગળું કાપવા જાય છે અને ગળું કાપવા માટે આવી રીતે આહુતિ દેવા જાય છે ત્યારે મહાદેવજી પ્રસન્ન થાય છે અને કહે છે કે બોલ તને શું વરદાન જોવે છે. ત્યારે આ અસુર કહે છે કે ભાઈ તમે મને પેલા ખાતરી આપો કે તમે મને વરદાન આપશો ને. ત્યારે મહાદેવજી કહે છે હા ઠીક છે, બોલ વરદાન આપીશ, તને શું જોવે છે. તો આ જે ભસ્માસુર છે એવું વરદાન માગે છે શિવજી પાસેથી કે હું જેના માથા ઉપર હાથ રાખું એ ત્યારે ત્યાં બળીને ભસ્મ થઈ જાય. એટલા માટે આ અસુરનું નામ આપણે ભસ્માસુર તરીકે પડેલું હતું. હવે પેલા મહાદેવજી વિચારે છે પણ હવે જોવે છે કે ભાઈ આ તો પોતાનું ગળું કાપવા બેઠો છે, પોતાનો જીવ દેવા બેઠો છે. ત્યારે પછી પોતે આપણે કહે ને, અને મહાદેવજી બહુ આપણે ભોળા છે એટલે કે એને કહે છે કે ભાઈ તથાસ્તુ, એટલે કે એ વરદાન એને આપે છે. અને આ ભસ્માસુર શું કરે છે ત્યારે એના પ્રયોગ રૂપે એ વરદાનને ટેસ્ટ કરવા માટે કહે છે કે હવે હું પેલા આપના માથા ઉપર હાથ ધરવા માંગુ છું, જોઉં છું કે આપ બળીને ભસ્મ થાવ છો કે નહીં. પછી મહાદેવજી ત્યાંથી જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એવું કરે છે કંઈક કે આ ભસ્માસુર પોતાનો હાથ પોતાના માથા ઉપર જ રાખે છે
અને બળીને ભસ્મ થઈ જાય છે. તો આવી રીતે જે યજ્ઞ કરે છે આમાં આપણે જોઈ શકીએ છીએ કે ભઈ આવા કોઈ શાસ્ત્રમાં આવા નિર્દેશ આપણે કરવામાં આવેલા નથી. આવા કોઈ આપણને કહે ને કે ભઈ ડાયરેક્શન દેવામાં આવેલું નથી કે આ રીતે જો યજ્ઞ કરીએ તો આવા આપણને વરદાન પ્રાપ્ત થાય ને આવી રીતે આપણે યુઝ કરી શકીએ. આવા કોઈ જગ્યાએ શાસ્ત્રોમાં કીધેલું જ નથી. એટલે કે શાસ્ત્રોમાં આવો કોઈ નિર્દેશ છે નહીં. એટલે કે એની ઉપેક્ષા કરીને ડેફિનેટલી પ્રસાદ વેચ્યા વિના આમાં ક્યાંય આપણે પ્રસાદ વેચવાનું કે એવું કંઈ દેખાય છે? વેદ મંત્રોનું ઉચ્ચારણ વગર, એટલે કે કોઈ શાસ્ત્રોમાં આવા નિર્દેશ જ ન હોય તો એના રીતે કોઈ વેદ મંત્રો બી ન હોય. આપણે પુરોહિતોને દક્ષિણ આપ્યા વિના, એટલે કે ડેફિનેટલી વેદ મંત્રો જ ઉચ્ચારણ ન કરવાના તો પુરોહિતને બોલાવે બી શું કામે? અને આ ટોટલી શ્રદ્ધા વગર, એટલે કે પોતાના કંઈક ને કંઈક બેનિફિટ પ્રાપ્ત કરવા માટે આવા યજ્ઞમાં જે ભૂત થાય એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તમોગુણી છે, અને એ ટોટલી શ્રદ્ધા વગર કરવામાં આવે છે. પછી 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. તો આ રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, ડેફિનેટલી આપણા વડીલજનો, આપણા પૂજનીયો, આપણા માતા પિતા, ગુરુ, બ્રાહ્મણો, આ બધાની આપણે સરસ રીતે પૂજા કરીએ, એ લોકોને દંડવત પ્રણામ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણની સામે આપણે આવી રીતે દંડવત પ્રણામ કરીએ. આ બધી ચીજ શું છે? આપણી શરીરની આપણે પવિત્રતા છે, અને એ રીતે આપણે પવિત્રતા કેળવીને જો આપણે એ લોકોની આપણે ભક્તિ કરીએ તો એ પણ આપણું શારીરિક તપ કહેવાય છે. આપણે પછી 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સત્ય, પ્રિય લાગે એવા, હિતાવહ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા, એટલે કે બીજાને ગુસ્સો નહીં અપાવવાનો, અને વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનું નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. એટલે કે અહીંયા ત્રીજા પ્રકારનું તપ બતાવે છે. પહેલા આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને શરીરનું તપ બતાવ્યું, પછી આપણને આપણા મનનું તપ બતાવ્યું, અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને વાણીનું તપ બી બતાવે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે સાચું બોલવું, બધાના હિતકારી અથવા કલ્યાણકારી. એનો મતલબ એમ નથી કે ભાઈ આપણે પ્રિય લાગે એવું બી બોલવું. એનો મતલબ એમ નથી કે આપણે એ લોકોની ખુશામત કરવી. એટલે કે ભાઈ ખોટું હોય તો પણ આપણે બોલી દેવું, કારણ કે એને ગમે છે ને એ પ્રમાણે. એવું નહીં, એ સંજોગોમાં આપણે હોઈ શકે ચૂપ રહેવાનું, અને ડેફિનેટલી આપણા વૈદિક ગ્રંથોનો પાઠ કરવો, એટલે કે ભગવદ્ ગીતા છે, ભાગવતમ જે છે, એ બધાનો આપણે પાઠ કરીએ. નિત્ય ડેઈલીનું એક રૂટીન બનાવેલું હોય કે ભાઈ આપણે 10 પેજ વાંચવા, અથવા 10 શ્લોક વાંચવા, અથવા તો એક પાઠ કરવો. આ રીતે આપણે જો કરીએ તો એ આપણે વાણીનું તપ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને મનનું તપ બતાવે છે, અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તાપ છે. એટલે કે ડેફિનેટલી આપણે સંતોષ માનવાનો છે. જે કાંઈ પણ આપણી પાસે છે એનાથી આપણે સંતોષ માનવાનો છે. અને જો આવી રીતે આપણે સંતોષ માનીએ તો એ જ આપણા સૌથી મોટું સુખનું કારણ બની શકે છે. જ્યાં સુધી આપણે સંતોષ ન માનીએ, એટલે કે સેલ્ફ કન્ટેન્ટ ન થઈએ, તો આપણને છે ને સુખ ક્યાંય મળવાનું નથી. કારણ કે આ બધા ભૌતિક દુનિયાના મોહ માયાકર્ષણ એટલા બધા હોય છે કે ભાઈ આ મળી લઉં, ઓલાને મળી લઉં, આ પ્રાપ્ત કરી લઉં, ઓલું પ્રાપ્ત કરી લઉં. એમાં કંઈક ને કંઈક આપણે ઇન્દ્રિય વિષયોમાં જ આપણે કહે ને કે એક ઝાડમાંથી બીજી ઝાડમાં એવી રીતે કૂદકા મારતા રહીએ છીએ, અને એ રીતે આપણને સંતોષ મળતો નથી. જો સંતોષ ન મળે અને એવી રીતે આપણે મનને આપણે કાબુમાં ન રાખી શકીએ, નિયંત્રણમાં ન રાખી શકીએ, તો આપણે મનનું તપ ન ગણાય. પણ આવી રીતે આપણે સંતોષ કેળવીએ તો ડેફિનેટલી એનાથી આપણે મનને પણ આપણે કાબુમાં રાખી શકીએ, આપણે સંયમની હેઠળ રાખી શકીએ, અને ડેફિનેટલી આસ્તે આસ્તે આપણે આત્મજ્ઞાન વિશે આગળ વધી શકીએ. તો આ બધી ચીજે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મનનું તપ છે. તો આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ તપ પણ આપણને 3 પ્રકારના બતાવ્યા. આપણને શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ. હવે એ તપ પણ આપણું રજોગુણી, સતોગુણી કે તમોગુણી કેવું હોય છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ હવે કહેશે. તો 17મા શ્લોકમાં કહે છે, દુન્વય લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક તપ કહેવાય છે. એટલે કે આ જે તપ આપણે કરીએ, શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ, એમાં પણ શું આપણે ભગવાનના પૂરી શ્રદ્ધા રાખીને, ભગવાનમાં મન પરોવીને જો એવી રીતે કરીએ આપણે, તો ડેફિનેટલી આપણો એ સાત્વિક તપ ગણાય છે. જેમ કે અહીંયા ફોટો આપેલો છે કે માની લો આપણે જે ભગવાનના બધા જે તીર્થધામો ને બધા છે, જેમ કે આ મથુરા, વૃંદાવનની આપણે પરિક્રમા કરીએ, ત્યાં જેટલા મંદિરો છે બધામાં આપણે દર્શન કરીએ, ગોવર્ધનની આપણે પરિક્રમા કરીએ, માયાપુર આપણે દર્શન કરવા જઈએ. એવી જ રીતે આપણે 4 ધામ છે. 4 ધામ આપણે એટલે કે ભાઈ એક રીતે ગંગોત્રી, જમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ કહેવાય છે, અને બીજી રીતે 4 ધામ એટલે કે ભાઈ ઉત્તરમાં આપણે બદ્રીનાથ આવ્યું,
દક્ષિણમાં આપણે રામેશ્વરમ આવ્યું, પૂર્વમાં આપણે જગન્નાથપુરી આવ્યું અને પશ્ચિમમાં આપણે દ્વારકા અને બેટ દ્વારકા આવ્યું. એ રીતે પણ આપણે 4 ધામ યાત્રા લઈ શકીએ. તો આવી રીતે જ્યારે ભગવાનના ધામમાં જઈએ તો આમાં આપણું શું છે, 3 પ્રકારનું તપ આવી જાય છે. કેવી રીતે? જેમ કે માની લો આપણે સરસ મજાનું ત્યાં આપણે કીર્તન ને બધું કરતા હોઈએ, એટલે કે આવી રીતે જો કીર્તનમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય તો આપણા શબ્દો એટલે કે આપણા મોઢામાંથી બીજું કઈ વાણી ન નીકળે, ખાલી ભગવાનનું નામ નીકળે, ભગવાનનું જપ નીકળે, ભગવાનનું કીર્તન રૂપે નીકળે, આપણે ભજન નીકળે, તો આપણે વાણીનું તપ થઈ ગયું. પછી જેમ કે માની લો આપણે ગોવર્ધન પરિક્રમા ને બધું કરીએ, આપણે આ બધું એક દાખલા રૂપે લઈએ છીએ આપણે ભગવાનના જે અલગ અલગ ધામમાં જઈએ આપણે એ રીતે. તો ત્યાં આપણે જેમ કે શું બધી આપણને ઉઘાડા પગે ચાલવાનું હોય, રસ્તા ખાડા ખબડાવાળા હોય, કાંકરા પથ્થરો આવતા હોય, તો એ પણ આપણું શરીરનું તપ થઈ ગયું ત્યાં એ પ્રમાણે. અને હજી આપણે શું છે, મનનું તપ, એટલે કે જ્યારે રીતે આપણે ભગવાનના ધામમાં હોઈએ, આવી રીતે કોઈક આપણે ભગવાનના પ્રવૃત્તિમાં આપણે ક્રિયાઓ કરતા હોઈએ, આપણા મોઢામાં કીર્તન હોય અથવા જપ હોય, તો આ બધાથી આપણા મનને કેટલી શાંતિ મળે, એટલે કે આપણું મનનું તપ બી ત્યાં આવી જાય. જેમ કે આપણા ઘણા બધા ભક્તો અત્યારે અલગ અલગ તીર્થધામોમાં જાય છે. જેમ કે આજે સવારે જ આપણે મહેશ પ્રભુજી મને કહેતા હતા કે ભાઈ કાલે એટેન્ડ નહીં કરી શકે, કાલે આપણે પૂર્ણાહુતિ છે, કાલે છેલ્લો અધ્યાય છે આપણે, અને કોશિશ કરજો, બધાને વિનંતી કરું છું કે છેલ્લો અધ્યાય થોડોક મોટો છે, આપણે 78 શ્લોક છે આપણે, તો કદાચ આપણે 15 મિનિટ આપણે વહેલું શરૂ કરી દેશું, એટલે કે લગભગ 5:45 ની આસપાસ આપણે શરૂ કરી દેશું. તો સર્વેને વિનંતી છે કે પ્લીઝ 5:45 સુધી ક્લાસમાં જોડાઈ જજો, કે જેથી કરીને આપણું કાંઈ મિસ આઉટ ન થાય આપણે. તો એ જ પ્રમાણે જેમ અત્યારે સવારે મહેશ પ્રભુજી કહેતા હતા આપણને, ઈ કાલે એટેન્ડ નહીં કરી શકે કારણ કે આપણે ઈ કાલે મથુરા વૃંદાવન મની યાત્રા માટે જાય છે. તો આ બધું આપણે આપણા બધાની એમની શુભેચ્છા એમની સાથે આપણે પાઠવીએ, અને એ રીતે આપણે સરસ મજાનું એમનું પણ આપણે તપ અથવા જે શરીર, મન અને વાણીનું તપ થશે, એમાં એમના અને એમના ધર્મપત્ની બંનેને સરસ રીતે યાત્રા સફળ થાય એવી શુભેચ્છા. હવે એમાં છે આગળ ભગવાન. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું જે તપ હવે રજોગુણી કેવી રીતે ગણાય? તો કે જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી અથવા રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત છે. તો આજને એક દાખલો રૂપે લઈએ કે આવી રીતે જેમ કે ઘણા લોકો શું છે, આવા જેમ કે સ્ટ્રાઇક કરવી, આ બધું જે પ્રમાણે ફોટામાં આપેલું છે, બધા આંદોલનો કરવા, એનો પાછળનો હેતુ એ લોકોને ઘણીવાર તમે જોજો, જે લોકો એમાં સામેલ થયા હોય ને એને પોતાને કઈ ખબર ન હોય કે અમે આમાં શું કામે સામેલ થયા છે, શું આની પાછળનું લક્ષ્ય છે, શું મોટિવ છે, કાંઈ નહીં. કોઈ કે કીધું એટલે આવી રીતે બધા એ મુવમેન્ટમાં પોતે સામેલ થઈ ગયા. તો આ રીતે જે લોકો તપ કરતા હોય, જેમ કે ઘણા લોકો શું બહારમાં જઈને મોટા મોટા નારા કરે, સ્ટ્રાઇક કરે, બંધ કરી દે ફેક્ટરી, આ રીતે કઈ રસ્તા રોકો આંદોલન કરે, કે ભાઈ ચક્કા જામ કરે, કે કંઈ પણ એવા બધા આંદોલન અલગ અલગ પ્રકારના થતા હોય છે આપણે ત્યાં. તો આ બધું શું છે, આ પણ તપ છે ને, રાજસી તપ છે, એટલે કે કંઈક ને કંઈક ફળ મેળવવા માટે લોકો તપ કરતા હોય અથવા આવી રીતે વિરોધ કરતા હોય, તો એને ભગવાન શ્રી કૃષ્ણ રાજસી તપ કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 19મા શ્લોકમાં તમોગુણી તપ વિશે કહે છે, એટલે કે મૂર્ખામીને વશ તથા આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું કહેવાય છે. તો આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો કોઈક આપણે અનશન ઉપર ઉતરી જાય, એટલે કે આજીવન આપણે ઉપવાસ ઉપર ઉતરી ગયા. હવે એ લોકોનો હેતુ શું હોય છે આ બધી ચીજમાં? આપણે એક માની લો કોઈક સામેવાળી પાર્ટી કંઈક એવા નિર્ણયો લીધેલા હોય કે જેને આપણે લાગુ કરવા માંગતા હોય. હવે આ લોકોનો શું હોય કે ભાઈ સામેવાળી પાર્ટી જે નિર્ણય લીધો તે એનામાં પથ્થરો મૂકવો અથવા વાંદા વચકા કરવા કે એને એ પાર ન કરાવવો, એના સિવાય બીજો લોકોનો કોઈ ઉદ્દેશ ન હોય. એટલે કે આવી રીતે માની લો અનશનમાં ઉતરી ગયા આપણે, તો એમાં જો માની લો એ લોકો પાસે સાચું કારણ હોય તો ભાઈ એનો વિરોધ કરો, તમે કહો કે ભાઈ હા આ તમારી ચીજ ખોટી છે, એની બદલે અમારી પાસે આ એક બેટર સોલ્યુશન છે. પણ ના, એ બધું તો કાંઈ નહીં, ખાલી બસ એને કીધું એટલે એને નો થવું જોઈએ. તો આવી રીતે એટલે કે શું, બીજાને તકલીફ પહોંચાડવા માટે અથવા તો એનો વિનાશ કરવા માટે, કે ભાઈ એને આપણે ખતમ કરવો છે આપણે ગમે તે રીતે, એટલે કે આવા ઉદ્દેશથી જે કરવામાં આવે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ તમોગુણ વાળું તપ હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને દાન વિશે કહેશે. સૌપ્રથમ પહેલા આપણને યજ્ઞ વિશે કીધું, અને એની પહેલા આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને ખોરાક વિશે કીધું.
ખોરાક પછી આપણને યજ્ઞ વિશે કીધું, યજ્ઞ પછી આપણને તપ વિશે કીધું, તપમાં પણ 3 પ્રકારના તપ બતાવ્યા, શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ, અને એ પણ કેવું સતોગુણ, રજોગુણી અને તમોગુણી હોય એ આપણને બતાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને દાન વિશે કહે છે, એટલે કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. એટલે કે અહીંયા સાત્વિક દાનના ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણ બતાવે છે. શું? સૌ પ્રથમ તો શું ભાઈ? યોગ્ય સ્થાન એટલે કે પ્રોપર પ્લેસ, સમય એટલે કે પ્રોપર ટાઈમ, અને સુપાત્ર વ્યક્તિ એટલે કે પ્રોપર પર્સન. એટલે કે પ્રોપર પ્લેસ, પ્રોપર ટાઈમ અને પ્રોપર પર્સન, એ રીતે જો આપણે દાન આપેલું હોય અને સાથે સાથે એના બદલામાં કઈ આપણે અપેક્ષા ન હોય કે આપણે કંઈક રિટર્ન ન માંગ્યું હોય અથવા કોઈ ફળ પ્રાપ્તિ માટે આપણે દાન ન આપ્યું હોય તો એ આપણું સાત્વિક દાન ગણાય. હવે જે પ્રમાણે અહીંયા ભગવાન ફોટામાં બી આપેલો છે, અને આપણે 3 ડિસેમ્બરે આપણે ગીતા જયંતિ છે. આપણે ગીતા જયંતિ એટલે કે શું? મોક્ષદા એકાદશીના દિવસે મહાભારતનું યુદ્ધ શરૂ થયું હતું, અને એ યુદ્ધ શરૂ થવાના પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપેલું હતું. એટલા માટે એને આપણે ગીતા જયંતિ તરીકે ઉજવીએ છીએ દરેક મોક્ષદા એકાદશીને આપણે. તો આ જેમ કે ગઈકાલે પણ આપણે નમન દાસ પ્રભુજી આપણા ક્લાસમાં આવેલા અને આપણને પોતાનું મંતવ્ય બતાવ્યું કે ભાઈ આપણે આપણા ઘરમાં ગીતા અથવા જે આ બધા શાસ્ત્રો જે છે, ગીતા છે, શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, આ બધાનો આપણે વસવાટ રાખવો જોઈએ. અને ડેઈલી જે પ્રમાણે આમાં બી આપણને બતાવ્યું કે વૈદિક ગ્રંથોનું આપણે પઠન કરવું જોઈએ, તો એ આપણું વાણીનું તપ છે. તો એવી રીતે આપણે આ ગીતા જયંતિના રૂપે આપણા ઘરમાં જો હોય તો બહુ જ સારું છે. પણ એટલીસ્ટ 2, 5, 10, 15, 20 જે કાંઈ પણ પોતાના ઓળખીતા કે એવા સર્કલમાં હોય એવાને આપણે ગીતા જે છે આપણે ગિફ્ટ રૂપે આપી શકીએ છીએ. આપણે જેમ કે અત્યારે ડિસેમ્બર મહિનો આવી ગયો, આપણે જેમ નવા વર્ષનું આપણે ગિફ્ટ કેમ આપીએ છીએ? ઘણા લોકોને કેલેન્ડર આપીએ, ડાયરી આપીએ. એની સાથે જો આવી રીતે સરસ મજાની આપણે ભગવદ્ ગીતાનું જો આપણે ગિફ્ટ આપીએ નવા વર્ષના ઉપલક્ષ્યે, માની લો એને મોક્ષદા એકાદશી કે ગીતા જયંતિ વિશે એટલું જાણ નથી, પણ એને આપણે કહી શકીએ અને એવી રીતે એને કહીએ કે મેં આ રીતે ગીતાને હું તને ગિફ્ટ આપું છું, તો એ કેટલું સરસ મજાનું દાન કહેવાય આપણે. હા, એ માણસ આપણે ડેફિનેટલી સારું થોડું ઘણું જ્ઞાની હોવું જોઈએ, સમજી શકવો જોઈએ, બધું હોવું જોઈએ. એટલે કે પ્રોપર ટાઈમ, પ્લેસ, પર્સન બધું આપણે જોઈ લેવાનું. એકદમ નાસ્તિક માણસને આપણે ભગવદ્ ગીતા ગિફ્ટ તરીકે નથી આપવાની, પણ આવી રીતે આપણા જાણતા જે માણસો હોઈએ એને આપણે સરસ રીતે આપણે ભગવદ્ ગીતાનું આપણે ગિફ્ટ તરીકે આપી શકીએ છીએ. અને હજી એક બીજું, જેમ કે નમન દાસ પ્રભુજી આપણને ગઈકાલે કીધું હતું, અત્યારે એ મંગલુરુમાં સરસ મજાનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણના વિગ્રહ છે મંગલુરમાં જે છે એ આપણે ભાડાના મંદિરમાં હતું આપણે. હવે જ્યારે સરસ મજાની લોકોને જમીન ફાળવણી થઈ છે અને એ જમીનમાં આખું સરસ મજાના મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહેલું છે. અને મેઇન હેતુ જે છે આ મંદિરનું શું કે ભાઈ ભગવાન માટે આપણે વિગ્રહ માટે પોતાનું મંદિર બનાવે, સાથે સાથે શું કે આ જે બધા ભગવદ્ ગીતા અને બધાના જે ક્લાસીસ ચાલે છે એ પણ સરસ રીતે પોતે ત્યાં ઓર મોટા પાયા ચલાવી શકે, ભક્તોને બધી સગવડો મળી શકે, ત્યાં આપણે બધા ભજન કીર્તન બધા થઈ શકે, વ્યાખ્યાનો થઈ શકે, પ્રવચનો થઈ શકે. એટલે મોટા મોટા હોલ ને બધું જે છે, એટલે કે પણ આપણે કહી શકીએ કે ભાઈ એકદમ પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન છે. એટલે કે આવી જગ્યાએ પણ આપણે પોતપોતાનું દાન આપણે આપી શકીએ છીએ. જે પ્રમાણે નમન દાસ પ્રભુજી કીધું, આપણને મોટી રકમ આપી શકતા હોઈએ તો બહુ સારું છે, પણ જો મોટી રકમ બી ન આપી શકતા હોય તો જેમાં આપણે ફૂલ નહીં પણ ફૂલની જે પાંખડી હોય, એટલે કે 501 રૂપિયાથી પણ આપણે શરૂઆત કરી શકીએ છીએ. દર મહિને 501 આપીએ તો આપણા આખા વર્ષમાં 6,000 જેવું આપણું દાન થઈ જાય. 500 છે, 1,000 છે, 1,500 છે, 5,000 એવું કાંઈ બી આપણે દર મહિને આપણે ડોનેટ કરી શકીએ છીએ. તો એ પણ એક સરસ મજાનું આપણું દાન ગણાય, આપણે સાત્વિક દાન ગણાય આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ રજોગુણી દાન વિશે કહે છે, પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. તો અહીંયા પણ જે પ્રમાણે ફોટો છે ઘણું બધું આપણને કહી જાય છે. આપણને માની લો કોરોના કાળ દરમિયાન આવા ઘણા લોકોએ 20, 25, 50, 100 રૂપિયાની આપણે વેજીટેબલ અને ફ્રૂટ બેગ છે બધાને બાંટી હશે, કદાચ 100, 200, 500 માણસોને બાંટી હશે. પણ એ જે શું કે દાન એવું હોવું જોઈએ કે ભાઈ એક હાથે આપીએ તો બીજા હાથે ખબર ન પડે. આપણામાં પણ કહેવત છે. પણ આમાં તો શું, બેગ આપે છે અને સેલ્ફી ફોટો ખેંચે છે. સેલ્ફી ખેંચીને પછી શું, તો કે ભાઈ એને સોશિયલ મીડિયામાં અપલોડ કરો. સોશિયલ મીડિયામાં અપલોડ કરીને પછી શું કે ભાઈ કેટલા લોકોએ જોયું, પછી આગળ શું, કેટલા લોકોએ લાઈક કર્યું, કેટલા લોકોએ લાઈક કર્યું પછી આગળ શું, કેટલા લોકોએ કમેન્ટ કર્યું.
એટલે કે આ બધા કરવાથી શું મતલબ છે? આપણે દાન આપવું છે, આપી દીધું, બસ ચૂપચાપ આપણે પતી ગયું, વાર્તા પૂરી. આપણે તો પછી આવું બધું દેખાડો કરીને શું? એટલે કે આમાં પણ આમાં જે પ્રમાણે આવી ભાવના છે, દાન આપેલું હોય એટલે કે શું, કંઈક ને કંઈક બદલાની અપેક્ષા. આમાં એની અપેક્ષા શું છે? તો કે ભાઈ પોતાની પોપ્યુલેરિટી વધે, બધા લોકો જાણે, બધા મીડિયામાં બધા જાણે કે મેં આટલું મોટું દાન ને એવી તેમ કર્યું. અને કંઈક ને કંઈક અથવા તો કર્મફળની ઈચ્છા હતી, એટલે કે ભાઈ પોતાની ખ્યાતિ વધારવા માટે આવા પણ બીજા કર્મફળની ઈચ્છાની સાથે રાખીએ તો એ દાન કોઈ આપણને કામે લાગતું નથી, ત્યાંનું ત્યાં જ પૂરું થઈ જાય. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણી દાન વિશે બી કહે છે. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. એટલે એક્ઝેક્ટલી સતોગુણી દાનનું તમે જોજો, અહીંયા ઓપોઝિટ છે. સતોગુણી દાનમાં આપણે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન કીધું, અને એ જ અહીંયા આખું ઉલટું. અપવિત્ર જગ્યા, અનુચિત સમય બી બરાબર નથી, અને કુપાત્ર માણસ નથી, પ્રોપર પ્લેસ નથી, પ્રોપર ટાઈમ કે નથી પ્રોપર માણસ. અને આવી રીતે એ લોકોને જે દાન અપાય, અને એ પણ શું, ઘણી વાર આપણે જેને આપણે દાન આપીએ છીએ એના પ્રત્યે આપણને રિસ્પેક્ટ બી નથી હોતું. આના સંદર્ભમાં બી આપણે એક્ઝામ્પલ લઈએ. આપણે આખા અધ્યાયમાં શું છે, બધી ચીજો આપણે અલગ અલગ એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ કે જેથી કરી આપણને ઇઝી રહે સમજવામાં, અને આજની પ્રેક્ટિકલ લાઈફની સાથે આપણે એને રિલેટ કરી શકીએ. આપણે જેમ કે માની લો આપણે કોઈ જગ્યાએ ઘૂસ કે કંઈક આપીએ છીએ, આપણે શું છે, આપણું કંઈક ને કંઈક કામ કઢાવવા માટે આપીએ છીએ. હવે જે માણસને આપણે આપીએ છીએ એના માણસ પ્રત્યે બી આપણને છે ને કોઈ રિસ્પેક્ટ અથવા માન નથી હોતું. આપવું પડે છે ને એટલે આપી દે, બસ ઠીક છે, ચલ ને, કામ પતાવી દે છે ને આપણું, બસ. ઉલટાનું આપણે મનની અંદર ઘૃણા હોય છે એના પ્રત્યે, તેમ છતાં પણ આપણે આપીએ છીએ. તો આવું જે દાન હોય આપણે કહી શકીએ કે તામસી દાન હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું સમજાવ્યા પછી હવે છેલ્લે આપણને 23મા શ્લોકમાં કહે છે, સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. એટલે કે જે કાંઈ પણ ચીજ આપણે કરીએ, આ ઓમ તત્સત આપણે ત્રણ શબ્દોને આપણે ઉચ્ચારીને જે આપણે કોનો પરમ સત્ય એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો એના તરફ નિર્દેશ કરવા માટે વપરાય છે. આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે છે. એટલે કે જે કાંઈ પણ આપણે યજ્ઞ કરીએ છીએ, બ્રાહ્મણોને બધાને આપણે બોલાવીએ છીએ, અને એ લોકો જે મંત્રો ઉચ્ચારણ કરે છે, હંમેશા ઓમ તત્સત ઉચ્ચારીને એ લોકો કરે છે. અથવા તો ઘણા ખરા બધા મંત્રોમાં આપણે ઓમ શબ્દ પહેલા આવે છે. તો એ જે છે, આપણે આવી રીતે આપણે બધા જે કાંઈ પણ આપણે ભગવાનના માટે આપણે જે ક્રિયાઓ કરીએ, બધી આપણા જે બધા જે યજ્ઞો જે છે, અથવા તો કોઈક આપણે પાઠ કરીએ, કોઈક એવી રીતે આપણે હવન કરીએ, આ બધી ચીજોમાં આપણે બ્રાહ્મણોને બોલાવવાના હોય, એ લોકો પ્રોપર મંત્રો ઉચ્ચારણ કરે, સાથે સાથે આપણે પ્રસાદ વેચવાનો હોય, અને એવા ભાવોથી આપણે કરવાનું હોય છે. અને એ આ ત્રણ શબ્દ એના પ્રતિકારાત્મક રૂપે છે. પછી અહીંયા છેલ્લા શ્લોકમાં 28 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં ત્રણ ચીજ બતાવી કે જે આપણે અવશ્ય કરવી જોઈએ, કે યજ્ઞ, તપ અને દાન. હવે એ જ ચીજ આપણને આપણા કાલનો જે 18મો અધ્યાય છે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ કહેશે કે આપણે ક્યારેય એને છોડવા ન જોઈએ, અવશ્ય સંપન્ન કરવા જોઈએ. અને એ જે છે આપણે કેવી રીતે કરવા જોઈએ, તો કે ભગવાનમાં આપણે પૂરેપૂરી શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસ રાખીને કરવા જોઈએ. અને એ રીતે જો ન કરીએ તો શું છે, ક્ષણભંગુર છે, એટલે કે મોમેન્ટરીલી છે, એટલે કે ટેમ્પરરી છે. આપણે અથવા તો કહી શકીએ કે જો આવી શ્રદ્ધા ન હોય તો પછી શું, આપણે ખાલી દેખાડા માટે કરતા હોય, ફોર્માલિટી માટે કરતા હોય, ઔપચારિકતા માટે કરતા હોય, તો એનો કોઈ મતલબ નથી. આપણે એટલા માટે કહે છે કે તે અસત કહેવાય છે, એટલે કે એનો કોઈ આપણે મતલબ રહેતો જ નથી આગળ. પછી કે છે આ અસત, એટલે કે આવી રીતે જો આપણે ભગવાનને આપણે બધું કરીએ તો આ તેમજ, એટલે કે આ તેમજ આગામી જન્મ, એટલે કે આ જન્મ અને આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. કાંઈ કરતા કાંઈ એનો ફાયદો થતો નથી. એટલે કે જે કાંઈ પણ ચીજ આપણે કરીએ ભગવાનની ભક્તિ માટે, પૂરેપૂરી શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસ, પ્રેમ, લાગણી, ભાવ બધું એમાં નીચોવીને આપણે કરવાનું. આપણે અને એ રીતે ત્યારે કરીએ તો આપણી એ ભક્તિ જે છે એ ભગવાન સુધી પહોંચે છે આપણને. બાકી બધું જે પ્રમાણે નહીં તો ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, ક્ષણભંગુર છે અને અસત છે અને બધું બેકાર જ છે. એટલે કે આનાથી આપણને કોઈ ફાયદો નથી.
એટલે કે સંપૂર્ણ રીતે આપણે ભગવાનમાં આપણું મન લગાડીને આપણે બધી ચીજો કરવી જોઈએ. ભલે આપણે દિવસનો 1 માળાનો નિયમ લીધેલો હોય, પણ 1 માળા પણ જો આપણે સરસ રીતે કરીએ ને તો પણ એ ભગવાન સુધી પહોંચે છે. કે છે ને કે ભગવાનને એવી પુકાર છે, એટલે કે દ્રૌપદી જેવી પુકાર હોવી જોઈએ કે એક વાર પુકારે છે અને ભગવાન શ્રી કૃષ્ણ આવે છે, એનું રક્ષણ ને બધું કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું આપણે હંમેશા ધ્યાન ધરીએ ત્યારે આવા ભાવથી આપણે એમનું ધ્યાન ધરવાનું છે. આપણી મન અંદર એ છે ને એવા બધા ભાવો ઓટોમેટિકલી પ્રગટ થવા જોઈએ. ત્યારે જ એમના સુધી પહોંચે છે અને ડેફિનેટલી એમના ભક્તોનું સાંભળે છે અને ભક્તોનું રક્ષણ કરે છે અને ભક્તોનું જે જરૂરિયાત હોય એ પણ એ પૂરી કરે છે. જે બધું આપણે અલગ અલગ અધ્યાયમાં આપણે અલગ અલગ શ્લોક દ્વારા બધું આપણે જાણી ગયા છીએ અત્યાર સુધી. તો આ રીતે આપણો અહીંયા 17મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનાં પાવનેભ્યો નમઃ નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી કોઈ પ્રશ્ન આપો? પ્રભુજી અત્યારે કોઈ પ્રશ્ન નથી. ચાલો જી મહેશ પ્રભુજી આપનો એડવાઇસ છે. જી કંચન માતાજી. પ્રભુ આપણે પહેલા શ્લોકમાં એમ કીધું કે ભરત પુત્ર, એટલે ભરત પુત્ર એટલે કે ભરતનો પુત્ર, એટલે કે જે આપણે પાંડવો અથવા કૌરવોનો જે વંશ હતો એના જે પૂર્વજો તરીકે છે ને ભરત મહારાજ હતા. એટલે કે ભરત રાજા જે હતા એના વંશજોમાં આપણે ધૃતરાષ્ટ્ર, પછી પાંડુ પુત્ર, પછી એમના પુત્રો બધા પાંડવો અને કૌરવો એ બધા આવેલા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એને ભરત પુત્ર તરીકે સંબોધે છે. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી આપણે જયારે દાન કરતા હોઈએ અને અન્નનું કે એવું કોઈ કે રાંધેલી વસ્તુનું કે ખાવાનું, ત્યારે લાઈનમાં ઘણા બધા લોકો આવતા હોય ને આપણે એમને આપતા જતા હોય. હવે એમાં યોગ્ય પાત્ર છે કે નહીં એમ ખબર કેવી રીતે પડે? સુપાત્ર દાન કરવું, આપણી ભાવના તો સારી છે પણ અંદર આવનાર માણસો સુપાત્ર છે કે કેમ? ઓકે પ્રભુજી, આપનો પ્રશ્ન સારો છે અને પ્રેક્ટિકલ પ્રશ્ન છે. તો આના સંદર્ભમાં છે ને પ્રભુજી બે ચીજ છે. એક તો આપણે છે ને જયારે સામૂહિક દાન કરતા હોઈએ ને ત્યારે છે ને આપણી વાત બરાબર છે કે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ, પ્રોપર પર્સન આપણે ટેસ્ટ ઇન્ડિવિજ્યુઅલી રીતે ન કરી શકીએ. એટલા માટે એ જે પ્રોપર ટાઈમ, પ્લેસ અને પર્સનનું જે એપ્લાય થાય છે ને એ જયારે આપણે કોઈ વ્યક્તિગત કોઈને દાન આપતા હોઈએ ને એના રીતે આપણે નિર્દેશિત કરવામાં આવેલું છે. પણ જયારે આવી રીતે સામૂહિક રીતે કરતા હોય તો ડેફિનેટલી આપણે આપણો ભાવ જે છે ને એ સારો છે. જેમ કે આપણે હું એક્ઝામ્પલ આપું કે માની લો આપણે મંદિરમાં જેમ કે પ્રસાદી, હવે કોઈક દિવસ પ્રસાદી માટે અમુક લોકો ઘણા મંદિરમાં એવી પ્રથા હોય છે કે આટલા રૂપિયા તમે આપો તો તમારા નામથી પ્રસાદી બધાને વેચવામાં આવશે. તો એ ડેફિનેટલી પ્રોપર ટાઈમ, પ્લેસ, પર્સન બધું આવી ગયું. પણ હવે જે પ્રમાણે આપ કહો છો કે ભાઈ માની લો આપે કઈ ઘરે એવી બધી વાનગીઓ કંઈક બનાવ્યું હોય પોતે, અને એવી રીતે આપ ઘર બધા જે રસ્તામાં જે બધા ગરીબો લોકો હોય એ લોકોને બધાને એક દિવસે તમે બાંટવાનું નક્કી કરો તો એમાં ડેફિનેટલી તમે ડિસાઈડ નથી કરી શકતા. પણ તમારો જે ભાવ જે છે ને એ બરાબર છે તો ઈ ટેસ્ટ રૂપે તમે એપ્લાય કરી શકો છો કે પછી તમે બધાને જેને આપ્યું તમે તમારા ભાવ પ્રમાણે પ્રોપર જગ્યાએ બનાવ્યું, ફૂડ ને બધું સારા સમયે બનાવ્યું, ખાવાના ટાઈમે બનાવ્યું, અને જે બધા માણસો ત્યારે ગરીબ લોકો જે બધા આવ્યા તમારી પાસે, તમે બધાની ખોરાક તમે પીરશો અથવા તો ખાવાનું અથવા જમવાનું તમે આપ્યું તો એ પ્રમાણે બરોબર થઈ ગયું. હવે એમાં ઇન્ડિવિજ્યુઅલી માણસને તમે ટેસ્ટ કરવા નથી જઈ શકવાના, તો એ પ્રમાણે એમાં એપ્લાય નથી થતું આપણે. બરોબર. હરે કૃષ્ણ. બીજા કોઈનો કોઈ પ્રશ્ન? અમારી જે પ્રથા હતી નાનપણમાં મેં જોયેલું છે કે અમારા ઘરે કોઈ ઉત્સવ હોય, પ્રસંગ હોય, વર્ષગાંઠ હોય, જન્મદિવસ હોય અથવા લગ્ન તિથિ હોય તે વખતે ઓર્ફન હાઉસ ની અંદર અમે
ઘરેથી બનાવેલી વસ્તુ લઈ જતા અને પીરસતા. એ વખતે વૃદ્ધાશ્રમનો બહુ એટલે ઘરડા ઘરનો બહુ પ્રચાર નહોતો અને બહુ હતું નહીં એ જમાનામાં, પણ ઓર્ફન હાઉસ હતા અને એમાં અમે આવું આપતા હતા. એટલે મને આ વિચાર આવેલો કે એમાં બધી વ્યક્તિ કેવી હોય એ તો ખબર કેવી રીતે પડે. બરાબર. તો એના સંદર્ભમાં પ્રભુજી આપણે જે 3 જે ટેસ્ટ આપે છે એ તો 3 તો થઈ ગઈ ને એપ્લાય. જેમ કે ઓર્ફન પ્લેસ એટલે કે તમારી જગ્યા બરોબર છે, તમારે ટાઈમ બી બરોબર છે, કારણ કે ડેફિનેટલી એ લોકો બધા ત્યાં એવા જ અનાથ બાળકોની બધા જે છે અને એ લોકોને તમે ખોરાક ને બધું આપો છો તમારે, તો એ બી એમાં આવી ગયું તમારે. અને માણસો બી છે બધા બિચારા અનાથ લોકો જ હતા તમારે. અને આજે તમે કીધું ને, ઇવન હું પોતે બી નાનો હતો ને ત્યારે મને પોતે બી ખ્યાલ છે કે મારી મમ્મી બી એમને લોકોને આવી રીતે અનાથ આશ્રમમાં લઈ જતી. કોઈકનો જન્મદિવસ હોય કાં કંઈક આપણે લગ્ન તિથિ કે એવું કંઈક હોય ત્યારે, અને કંઈક વર્ષમાં 2-4 દિવસ એવા પર્ટિક્યુલરલી મમ્મીએ નક્કી કરેલા હતા કે ચાલો એ દિવસે આપણે જવાનું છે ને ત્યાં બધાને આપણે આપવાનું છે. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ. પ્રભુજી લેવલ 2 તમે જ લેવાના છો ને? હા પ્રભુજી, લેવલ 2 ને લેવલ હવે તો મર્જ થઈ જાય છે એટલે હું લઈશ આ તમારે. અને ગ્રુપમાં મેસેજ ને બધા આવી ગયા હશે આપને, તેજસ પ્રભુજીએ નાખ્યા હશે બધા, હા ઓકે તો જોડાઈ શકો છો એમાં બધા. ઓકે પ્રભુજી, આમાં જ આવી ગયા ને આ લિંક? આમાં આજ હા મજા આવી જશે. હા હા મોક્ષમાતાજી, આપ બી તેજસ પ્રભુજીની મદદ લઈ શકો છો અને રજીસ્ટર કરાવવું હોય તો કરાવી લેજો લેવલ 2 અને લેવલ 3 માટે. ઓકે. અને ગઈકાલે પ્રભુજી નમની સદાસ પ્રભુજી કહેતા હતા, તો બધા પાસે મારો નંબર છે કે પછી નંબર એક ફરીથી વાર આપી દો આપને? ના પ્રભુજી નોટ કરી લીધો છે. નોટ કરી લીધો છે તો બધા પાસે આવી ગયો છે નંબર કે એકવાર હજી ચેટ બોક્સમાં ટાઈપ કરી દઉં? હા પ્રભુજી, મોટા ભાગે તો છે બધા પાસે. ચાલો કાંઈ વાંધો નહીં, નહીં તો બી ચેટ બોક્સમાં મેં ટાઈપ કરી દીધો છે ને બોલી બી દઉં છું. જો કોઈને લખવું હોય તો 98-311-79-418 98-311-79418. ધન્યવાદ. તો ચાલો કાલે આપણે છેલ્લો અધ્યાય છે, કાલે આપણે પૂર્ણાહુતિ કરશું. અને 18મો અધ્યાય છે, આપણે બહુ મોટો અધ્યાય છે, આપણે 78 શ્લોકા છે. તો સર્વને વિનંતી કે 6:45 સુધી જોડાઈ જજો, તો આપણે કોઈનું મિસ ન થાય અને એ પ્રમાણે આપણે શરૂ કરશું અને સરસ રીતે સંપન્ન કરશું. હરે કૃષ્ણ. પ્રભુ હરે કૃષ્ણ.